हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। આજે હું તમારી સામે શેર કરવાની છું દિવાળી માટે પડવાળી એકદમ ક્રિસ્પી ખારી અને મીઠી પૂરીની રેસીપી। તહેવારોમાં નાસ્તા માટે આજે આપણે બનાવીશું બે પ્રકારની ફરસી પૂરી। તો એક બનાવીશું ખારી પૂરી અને બીજી બનાવીશું મીઠી પૂરી। બંને પૂરી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બનશે। એકવાર આવી રીતે પૂરી બનાવશો તો 100% બધાને ભાવશે। જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટડી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। સાથે આપણે ફરસી પૂરીને ટેસ્ટી મસાલા સાથે ખારી અને ખાંડની ચાસણીના કોટિંગ સાથે મીઠી એમ બે પ્રકારની પૂરી તૈયાર કરીશું। તો ચલો એકદમ સહેલી અને ઝટપટ બની જતી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। સૌથી પહેલાં પડવાળી એકદમ ક્રિસ્પી પૂરી બનાવવા માટે આપણે લોટ બાંધી લઈએ। તો લોટ બાંધવા માટે મેં અહીંયા વાસણ તૈયાર કર્યું છે, તેમાં 2 કપ મેંદો લઈશું। મેંદાને મેં ચાળીને લીધો છે। બજારમાં મળતી ફરસી પૂરી મેંદામાંથી જ બનાવે છે। જો તમારે ઘઉંના લોટમાંથી બનાવવી હોય તો ઘઉંના લોટમાં થોડો રવો ઉમેરી દેજો। હવે પૂરી એકદમ ક્રિસ્પી બને તેના માટે આપણે 4 ચમચી ઘી મોણ માટે નાખીશું। તો છે ને બાકી એકદમ સહેલું માપ 2 કપ મેંદાની સામે 4 ચમચી ઘી મોણ માટે લેવાનું। હવે હાથથી ઘીને લોટમાં સારી રીતના મોણ દઈ દઈએ। ઘીનું મોણ દેવાથી પૂરી એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનશે। ઘી લોટમાં સારી રીતના મિક્સ થઈ ગયું છે, આ રીતના મોણ દેવાનું છે। તો હવે તૈયાર થયેલા લોટમાંથી આપણે 2 પ્રકારની પૂરી બનાવવાની છે, તો 2 ભાગ પાડી લઈએ। એક ભાગના લોટમાંથી આપણે ખારી પૂરી બનાવશું અને એક ભાગના લોટમાંથી આપણે મીઠી પૂરી બનાવીશું। તો એક ભાગના લોટને આપણે બાઉલમાં લઈ લઈએ। બંને પૂરીના 1-1 કપ લોટ છે, તો પહેલાં આપણે ખારી પૂરીના લોટમાં મસાલા કરી લઈએ। સ્વાદ અનુસાર નિમક ઉમેરીશું, અડધી ચમચી આખું જીરું ઉમેરીશું, અડધી ચમચી અધકચરા વાટેલા મરી અને અડધી ચમચી સફેદ તલ ઉમેરીશું। થોડી કસૂરી મેથીને આ રીતના હાથમાં ચોળીને ઉમેરીશું। બધા મસાલા લોટમાં સારી રીતના મિક્સ કરી લઈએ। થોડું થોડું પાણી નાખતા જઈએ અને પૂરી માટે કઠણ અને સ્મૂથ લોટ બાંધીને તૈયાર કરી લઈએ। તો લોટ બાંધતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટ વધારે નરમ ના થાય, એટલે થોડું થોડું પાણી નાખતા જવાનું અને લોટને બાંધતા જવાનું। તો તમે જોઈ શકો છો લોટ આપણો સરસ રીતના બંધાઈ ગયો છે। તો આ રીતના થોડો કઠણ બાંધવાનો છે। તો લોટ ઉપર થોડું તેલ લગાવીને લોટને સારી રીતના મસળી લઈએ। લોટને સારી રીતના મસળવાથી લોટ સ્મૂથ થઈ જશે, એટલે આપણી પૂરી એકદમ ક્રિસ્પી બનશે। લોટને મેં 2 મિનિટ જેવો મસળ્યો છે, તો લોટ એકદમ સ્મૂથ થઈ ગયો છે। તો હવે લોટને ઢાંકીને 15 મિનિટનો રેસ્ટ આપીએ, એટલે લોટ સરસ રીતના સેટ થઈ જશે। 15 મિનિટ થઈ ગઈ છે, તો લોટને જોઈ લઈએ। તો લોટ આપણો સરસ રીતના સેટ થઈ ગયો છે। તો હવે ચપ્પાની મદદથી તેના 3 ભાગ કરી લઈએ અને 3 લુવા તૈયાર કરી લઈએ। એક જ સરખા 3 લુવા તૈયાર થઈ ગયા છે। તો હવે આપણે પાટલા ઉપર તેલથી સારી રીતના ગ્રીસ કરી લઈએ। તૈયાર કરેલા લુવાને પાટલા ઉપર રાખીને તેની પતલી રોટલી વણી લઈએ।
પળવાળી ફરસી પૂરી બનાવવા માટે રોટલીને એકદમ પતલી વણવાની હોય છે. તમે જોઈ શકો છો મેં પતલી રોટલી વણી લીધી છે, તો તેની થિકનેસ બતાવું તો આ રીતના પતલી રોટલી વણવાની છે. તો આ રીતના આપણે ત્રણેય રોટલીને વણી લઈશું. લોટ આપણો પરફેક્ટ બંધાણો છે એટલે આપણી પૂરીની રોટલી એકદમ સરસ પતલી વણાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો એકદમ કલરફુલ આપણી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ફરસી પૂરીના દરેક લેયર એકદમ છૂટા પડે તેના માટે આપણે ઘી અને લોટ સાથે એક પેસ્ટ બનાવીશું. તો અહીંયા મેં 2 ચમચી દેશી ઘી લીધું છે. દેશી ઘીની જગ્યાએ તમે વનસ્પતિ ઘી પણ લઈ શકો છો. તેમાં 1 ચમચી ચોખાનો લોટ ઉમેરીને મિક્સ કરી લઈએ. જો તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો તેની જગ્યાએ તમે મેંદો અથવા કોર્નફ્લોરનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતના પેસ્ટ તૈયાર કરવાની છે. તો આ પેસ્ટને વણેલી રોટલી ઉપર એડ કરીને સારી રીતના સ્પ્રેડ કરી દઈએ. તો પેસ્ટ સારી રીતના સ્પ્રેડ થઈ ગઈ છે. હવે બીજી રોટલી વણેલી છે તેને પહેલી રોટલી ઉપર રાખી દઈએ અને તેની ઉપર પણ પેસ્ટ એડ કરીને સારી રીતના સ્પ્રેડ કરી દઈએ. તે જ રીતના ત્રીજી રોટલીને પણ બીજી રોટલી ઉપર રાખી દઈએ અને થોડી હળવે પ્રેસ કરી દઈએ. ફરી તેની ઉપર પેસ્ટ લગાવીને સારી રીતના સ્પ્રેડ કરી દઈએ. હવે ત્રણેય લેયર સાથે એક રોલ વાળવાનો છે. તો આ રીતના અંદરની સાઈડ વાળતા જઈએ અને રોલને એકદમ ટાઈટ વાળવાનો છે. રોલ ઢીલો હશે તો પૂરી તળતી વખતે ખુલી જશે. હવે રોલ બંધ કરતી વખતે ઉપરની બાજુએ થોડું પાણી લગાડી દઈએ એટલે રોલ સારી રીતના સ્ટીક થઈ જાય. રોલને આ રીતના ઉપરથી નીચે કરતા જઈએ. થોડોક આ રીતના કરી લઈએ. તો રોલને વધારે પડતું પ્રેશર નથી આપવાનું, નહીંતર પૂરીના લેયર વચ્ચે જગ્યા થઈ જશે. હવે પૂરીના લુવા તૈયાર કરી લઈએ. તો ચપ્પાની મદદથી આ રીતના કટ કરી લઈએ અને આગળના ભાગને થોડોક કાઢી લેશું. તો અડધા ઇંચના લુવા તૈયાર કરીશું. તો બધા લુવા સરસ રીતના કટ થઈ ગયા છે. એક લુવાને હાથમાં લઈને બતાવું તો એકદમ સરસ લેયર સાથે ફરસી પૂરીનો લુવો તૈયાર થઈ ગયો છે. તો તેને 2 હથેળીથી થોડોક પ્રેસ કરી દઈએ એટલે લેયર એકબીજા સાથે સ્ટીક થઈ જાય. તૈયાર થયેલા લુવાને પાટલા ઉપર રાખીને વેલણની મદદથી તેને હળવે હળવે વણી લઈએ. આ પૂરી લેયર સાથે તૈયાર થઈ છે એટલે આપણે વેલણને વધુ પડતું પ્રેસ નથી કરવાનું, નહીંતર લેયર એકબીજા સાથે સ્ટીક થઈ જશે. તો આ રીતના વણવાની છે. તો આ રીતના બધી પૂરીને વણીને તૈયાર કરી લઈશું. પૂરીને તળવા મેં પહેલાં તેલ ગરમ મૂકી દીધું છે. તો તેલ ગરમ થયું છે કે નહીં તે આપણે ચેક કરી લઈએ. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. ગરમ તેલમાં પૂરીને તળી લઈશું. પૂરી તેની જાતે ઉપર આવે પછી તેને આપણે ચારા વડે સાઈડ ચેન્જ કરીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તો આ રીતના બંને બાજુ પૂરીને ફેરવતા રહીશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેશું. પળવાળી ફરસી પૂરી તળતી વખતે આ રીતના પૂરી પર ગરમ તેલ નાખતા જવાનું છે, જેથી કરીને તેના લેયર એકદમ છૂટા પડે એટલે પૂરી બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ પોચી બનશે.
તો પૂરીને તળાતા 6-1 મિનિટ જેવો સમય થયો છે. પૂરી એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તો તેને આપણે ચારામાં લઈ લઈએ એટલે વધારાનું બધું જ તેલ નીતરી જશે. તો એકદમ બજાર જેવી ફરસી પૂરી તૈયાર થઈ ગઈ. તો જરૂર એક વખત ટ્રાય કરવા જેવી છે. હવે મીઠી ફરસી પૂરી બનાવવા માટે આપણે લોટના બીજા ભાગને બાંધી લઈએ. તો તેમાં 1 ચમચી સફેદ તલ ઉમેરીશું અને સારી રીતના તલને મિક્સ કરી દઈએ. હવે થોડું થોડું પાણી નાખતા જઈશું અને પૂરી માટેનો કઠણ અને સ્મૂથ લોટ બાંધીને તૈયાર કરી લઈએ. નરમ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. થોડું થોડું પાણી નાખતા જવાનું અને લોટ બાંધી લેવાનો. પૂરી માટેનો કઠણ અને સ્મૂથ લોટ મેં બાંધી લીધો છે. તો હવે તેલવાળો હાથ કરીને લોટને સારી રીતના મસળી લઈએ. 2 મિનિટ જેવો મેં લોટને સારી રીતના મસળી લીધો. તો એકદમ સરસ આપણો લોટ સ્મૂથ થઈ ગયો છે. તો તેને ઢાંકીને 15 મિનિટનો રેસ્ટ આપીએ એટલે લોટ સરસ રીતના સેટ થઈ જશે. લોટ રેસ્ટ કરે છે ત્યાં ફટાફટ આપણે મીઠી પૂરીની ચાસણી તૈયાર કરી લઈએ. તો કડાઈમાં આપણે પોણો કપ ખાંડ લેશું. તેમાં પોણો કપ ખાંડ જેટલું જ પાણી લેશું અને ખાંડને પાણીમાં સારી રીતના ઓગાળી લઈએ. ખાંડની ચાસણી લેવાની નથી, બસ ખાંડ ઓગળી જાય અને થોડીક ચીકણી મધ જેવી થઈ જાય એટલી કરવાની છે. તો ચાસણીને 2 મિનિટ જેવું થયું છે. તો તમે જોઈ શકો છો ખાંડ પાણીમાં સરસ રીતના ઓગળી ગઈ છે અને આપણી પહેલાં કરતાં થોડીક ઘટ પણ થઈ ગઈ છે. આંગળીમાં લઈને જોઈએ તો તે મધ જેવી ચીકણી થઈ ગઈ છે, જે પૂરી માટે પરફેક્ટ છે. મીઠી પૂરીને ફ્લેવરફુલ બનાવવા માટે ચપટી આપણે ઇલાયચી પાવડર નાખીશું અને ચપટી કેસરના તાતણા નાખીશું અને સારી રીતના મિક્સ કરી લઈએ. હવે ચાસણી ઠંડી થાય અને જામી ના જાય તેના માટે 2-4 ટીપા લીંબુના રસના નાખીશું અને સારી રીતના મિક્સ કરી લઈએ. તો ચાસણીને હવે ઠંડી થવા રાખી દઈએ. ગરમ ચાસણીમાં પૂરી નાખવાની નથી. ગરમ ચાસણીમાં પૂરીને નાખશો તો પૂરી સોફ્ટ થઈ જશે. 15 મિનિટ થઈ ગઈ છે તો લોટને જોઈ લઈએ. તો લોટ આપણો સારી રીતના સ્મૂથ થઈ ગયો છે. તો હવે તેના ચપ્પાની મદદથી એક સરખા 3 ભાગ કરી લઈએ અને 3 લુવા તૈયાર કરી લઈએ. હવે તૈયાર થયેલા લુવાને પાટલા ઉપર રાખ્યા પહેલા પાટલાને તેલથી સારી રીતના ગ્રીસ કરી લઈએ. હવે લુવાને પાટલા ઉપર રાખીને પતલી મોટી રોટલી વણી લઈએ. રોટલી વણાઈને સરસ તૈયાર થઈ ગઈ છે. હું તમને તેની થિકનેસ બતાવું. તો આ રીતના આપણે 3 રોટલી વણી તૈયાર કરી લઈશું. હવે પૂરીના લેયર કરવા માટે મેં અહીંયા 2 ચમચી ઘી લીધું છે. તેમાં 1 ચમચી ચોખાનો લોટ ઉમેરીને મિક્સ કરીને પેસ્ટ તૈયાર કરી લઈએ. તો આ રીતના તૈયાર કરવાની છે. હવે પેસ્ટને વણેલી રોટલી ઉપર એડ કરીને આ રીતના હાથથી સ્પ્રેડ કરી દઈએ. હવે પહેલી રોટલી ઉપર બીજી રોટલીને રાખી દઈએ અને તેના ઉપર તૈયાર કરેલી પેસ્ટને લગાડીને હાથથી સ્પ્રેડ કરી દઈએ. હવે બીજી રોટલી ઉપર ત્રીજી રોટલીને રાખી દઈએ અને હળવેકથી પ્રેસ કરી દઈએ. ત્રીજી રોટલી પર પણ તૈયાર કરેલી પેસ્ટને એડ કરીને સ્પ્રેડ કરી દઈએ. હવે 3 રોટલી સાથે
રોલને વાળવા માટે આ રીતના અંદરની સાઈડ રોલ વાળતા જઈએ અને ટાઈટ રોલ વાળી લઈએ. રોલના ઉપરના ભાગમાં થોડું પાણી લગાવીને રોલને ટાઈટ બંધ કરી દઈએ. તો રોલને આ રીતના ઉપરથી નીચે કરતા જઈએ અને થોડોક આ રીતના કરી લઈએ. ચપ્પાની મદદથી તેના લુવા તૈયાર કરી લઈએ. તો આગળનો ભાગ થોડો કાઢી લઈશું. તો લુવા સરસ રીતના તૈયાર થઈ ગયા છે. એક લુવાને લઈને જોઈએ તો અંદરથી એકદમ સરસ લેયર સાથે લુવા તૈયાર થઈ ગયા છે. તો હવે તેને બંને હથેળીથી પ્રેસ કરી દઈએ. લુવાને પાટલો અને વેલણની મદદથી હળવા હાથે વણી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ લેયર સાથે પૂરી વણાઈને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતના બધી પૂરી વણીને તૈયાર કરી લઈએ. પૂરીને તળવા માટે મેં પહેલાં તેલ ગરમ મૂકી દીધું છે. તો તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરી લઈએ. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. ગરમ તેલમાં પૂરીને તળી લઈએ. પૂરી જાતે ઉપર આવે પછી જ તેને ઝારાની મદદથી સાઈડ ચેન્જ કરીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. બંને બાજુ ફેરવતા રહીશું અને બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેશું. 6-1 મિનિટ જેવું થઈ ગયું છે. તો પૂરી બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે અને ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તો તેને આપણે ઝારામાં લઈ લઈએ એટલે બધું તેલ વધારાનું નીતરી જશે. તો પૂરી એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે. તો તેને ગળી બનાવવા માટે આપણે ચાસણી પહેલાં જ કરીને ઠંડી કરી લીધી છે. હવે પૂરી સેજ ગરમ હોય ત્યારે તેને ઠંડી ચાસણીમાં બોળી દઈએ. ચાસણીથી પૂરીને સારી રીતના કોટ કરી લઈએ. અને નિતારીને પ્લેટમાં રાખી દઈએ. આ રીતના આપણે બધી પૂરીને ચાસણીમાં બોળી દઈશું. તો ચાસણીના એકદમ સરસ લેયર સાથે આપણી મીઠી પૂરી તૈયાર છે. તો બજારમાં મળે તેવી એકદમ ક્રિસ્પી ખારી અને મીઠી પૂરી તૈયાર છે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. બાય. જય શ્રી કૃષ્ણ.